नमस्कार, प्रस्तुत छे दूरदर्शन समाचार। सौप्रथम मुख्य समाचारो। गांधीनगरमां राज्य सरकारनी चिंतन शिबिरमां अधिकारीओने समर्पित कर्तव्य भावथी प्रजानी सुखाकारी माटे संकल्पबद्ध थवा मुख्यमंत्री आनंदीबेन पटेलनुं आह्वान। साथी एप्लिकेशन कर्युं लॉन्च। ई गवर्नन्स बाद राज्य सरकार एम गवर्नन्सने लागू करवानी दिशामां अग्रेसर होवानुं जणावता टेक्नोलॉजी राज्यमंत्री गोविंदभाई पटेल। एम गवर्नन्समां पण गुजरात देशमां मोखरे रहेवानी व्यक्त करी आशा। गैररीतिनी फरियादोना पगले 2014 महसूली तलाटीनी 1500 जग्याओ माटेनी परीक्षा रद्द करवानो राज्य सरकारनो निर्णय। फौजदारी कार्यवाही पण करवामां आवशे। अमदावादमां महानगरपालिकानी वीएस हॉस्पिटलना रेसिडेंट डॉक्टर्सनी हड़तालनो अंत। तबीबोने सलामतीनी पूरती खातरी मळता चढ्या काम पर। सोमवारथी प्रधानमंत्री नरेन्द्र मोदी रशिया तथा 5 मध्य एशियाई देशोनी मुलाकाते। आर्थिक, सामाजिक तथा ऊर्जा क्षेत्रमां सहयोग मेळवानो मुख्य एजेंडा। समाचार विगतवार जोईए। गांधीनगर महात्मा मंदिर खाते सरकार द्वारा चिंतन शिबिरनो प्रारंभ थयो। मुख्यमंत्री आनंदीबेन पटेले शिबिरने संबोधता जणाव्युं हतुं कि सरकारी तंत्रनी हरेक कार्यप्रणाली, निर्णयो कि योजनाओना केन्द्रमां सामान्य मानवीनुं हित, सुखाकारी तथा समाज समस्तनुं सर्वग्राही कल्याण ज होय ते अति आवश्यक छे। मंत्रिमंडळना सभ्यो, सचिवो, सनदी अधिकारीओने मुख्यमंत्रीए चिंतन शिबिरना निष्कर्ष अने निर्णयोनो विजन डॉक्यूमेंट तैयार करवानुं जणाववा साथे मानव विकास सूचकांक बहुविध कार्योने फोकस करवा अनुरोध कर्यो हतो। आनंदीबेने जणाव्युं हतुं कि जनसेवा, जनसुखाकारीना कामोने अग्रता आपी सरकार जे निर्णयो के नीति नक्की करशे तेने जनता जनार्दननुं समर्थन मळतुं ज होय छे। आ प्रसंगे मुख्यमंत्रीए राज्य सरकारना कर्मचारीओ माटे मानव संसाधन सुधारणानो कम्प्यूटर टेक्नोलॉजी विनियोग करता साथी एप्लिकेशन लॉन्च करावी हती। तेमणे जणाव्युं हतुं कि वहीवटमां पारदर्शिता, जवाबदेही अने त्वरित उकेलनो गतिशील अभिगम आ एप्लिकेशन द्वारा साकार थशे। ઈ ગવર્નન્સ બાદ હવે રાજ્ય સરકાર એમ ગવર્નન્સને અમલી બનાવવા જઈ રહી છે। એમ ગવર્નન્સ આવવાથી દરેક જિલ્લામાં નાના છેક નીચેના વિસ્તાર સુધી પહોંચી શકાશે। ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે ચાલી રહેલ ચિંતન શિબિરમાં રાજ્યના વિજ્ઞાન અને ટેકનોલોજીના રાજ્યકક્ષાના મંત્રી ગોવિંદભાઈ પટેલે આ વિશે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આ સદી જ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે અને ગુજરાત ઈ ગવર્નન્સ ક્ષેત્રે દેશમાં નંબર એક પર હતું અને હવે એમ ગવર્નન્સ ક્ષેત્રે પણ નંબર એક પર જ રહેશે। કન્વર્ટ થાય ઈ ગવર્નન્સ તો તમામ પ્રકારની વસ્તુઓ મોબાઈલ મારફત થઈ શકે એ દિશામાં કાર્યરત થવા માટેનો આજો અભ્યાસ વર્ગ હતો અને ખૂબ સારા વક્તાઓ મારફત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું। ડીડીઓ, કલેક્ટર અને આ લોકો મારફતે જિલ્લામાં નાનામાં નાના લોકો સુધી આની સેવાઓ પહોંચે એના અંગેની આગામી દિવસોમાં વ્યવસ્થા થશે। प्रधानमंत्री नरेन्द्र मोदी आगामी सप्ताहे रशिया तथा 5 मध्य एशियाई देशोनी मुलाकात माटे रवाना थशे। सोमवारे तेवो उज्बेकिस्तान जशे। तमाम देशोनी मुलाकातमां तेमनो एजेंडा आर्थिक, सामाजिक तथा ऊर्जा विस्तारमां सहयोग मेळववानो रहेशे। रशियाना उफामां ब्रिक्स तथा शांघाईमां सहयोग संगठननी अति महत्वनी बैठकोमां पण प्रधानमंत्री भाग लेशे। ઉઝબેકિસ્તાન, કઝાકિસ્તાન, તુર્કમિનિસ્તાન તથા તાઝિકિસ્તાન અને કિર્ગિસ્તાનની મુલાકાત ભારતની વીજ ક્ષેત્રની સુરક્ષા માટે અત્યંત સારી પુરવાર થશે એવું માનવામાં આવે છે। પ્રધાનમંત્રી 6 જુલાઈ એટલે કે સોમવારે ઉઝબેકિસ્તાનના તાજકંદ જશે। 7 જુલાઈએ કઝાકિસ્તાનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉર્જા ક્ષેત્રે સહયોગ તથા યુરેનિયમ જેવા અતિ મહત્વના મુદ્દાઓ પર વાતચીત કરશે। મધ્ય એશિયા સાથેના સંબંધો વિકસાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ મુલાકાત અત્યંત મહત્વની ગણાય છે। મધ્ય એશિયાઈ દેશોની મુલાકાત દરમિયાન રાજનૈતિક સુરક્ષા તથા આર્થિક અને સાંસ્કૃતિક સંબંધોને મજબૂત બનાવવાનો મુદ્દો પણ મહત્વનો ગણાય છે। ભારત 5 મધ્ય એશિયાઈ દેશોને પડોશી માને છે અને પ્રધાનમંત્રીની આ યાત્રાથી દેશો સાથે વેપાર અને અન્ય સંબંધો હજુ ગાઢ તથા મજબૂત બનશે।
स्वच्छ भारत अभियान ने वेग आपवा सरकारे सर्वोत्तम कचरो एकठो करनार त्रण व्यक्तिओ तथा तेमना त्रण संघोने 1.5 लाख रूपियानो राष्ट्रीय पुरस्कार आपवानी जाहेरात करी छे। आ पुरस्कार भारत ने स्वच्छ राखवामां कचरो विणनारा लोकोना योगदान माटे आपवामां आवशे। पर्यावरण मंत्री प्रकाश जावड़ेकरे गईकाले नवी दिल्ली में कचरा प्रबंधन कार्यक्रम में आ जाहेरात करी हती। તેમણે દેશમાં ગમે ત્યાં પડી રહેતા કચરા અંગે ચિંતા વ્યક્ત કરી હતી। તેમણે વધુમાં જણાવ્યું હતું કે દેશમાં 5,000થી વધુ વસ્તી ધરાવતા ગામડાઓમાં કચરા ઉપચાર સંયંત્ર લગાવવામાં આવશે। મિઝોરમની રાજધાની આઇઝોલમાં વસ્ત્ર તથા પરિધાન ઉત્પાદન કેન્દ્રનો શિલાન્યાસ કેન્દ્રીય કાપડમંત્રી સંતોષ ગંગવારે કર્યો હતો। આ સાથે જ પૂર્વોત્તરના 7 રાજ્યોમાં કાપડ ઉદ્યોગને પ્રોત્સાહન મળવાની વધુ એક તક ઊભી થઈ છે। प्रधानमंत्री नरेन्द्र मोदीए गत वर्षे डिसेम्बर में आ पहलनी जाहेरात करी हती। केन्द्रीय कापड़ मंत्री संतोष गंगवारे आ प्रसंगे जणाव्यु हतु कि आ केन्द्रए मिजोरम में संगठित उद्योग स्थापित करवानी एक शुरूआत छे। आ प्रकारना केन्द्रों पूर्वोत्तरना तमाम राज्यों में स्थापवामां आवशे। आ केन्द्रोनी शुरूआत थी पूर्वोत्तर राज्यों कापड़ उद्योग ने प्रोत्साहन मळशे। आकाशवाणीनो समाचार विभाग विनामूल्ये एसएमएस समाचार सेवा पूरी पाड़े छे। हाल गुजराती सहित 10 भाषाओं में आ सेवा उपलब्ध छे। प्रयोगात्मक धोरणे उर्दू, ओडिया बंगाळी, काश्मीरी, पंजाबी अने अरुणाचली भाषा में आ सेवा शुरू करवामां आवी छे। आ सेवा निःशुल्क मेळववा माटे मोबाइल पर 7738299899 नंबर पर एसएमएस मोकलीने नोंधणी करावी शकाय छे। तेमां भाषानो कोड जणाववानो रहे छे। ऑनलाइन नोंधणी माटेनुं आवेदन पत्र www.newsonair.nic.in एसएमएस सर्विस पर उपलब्ध छे। नोंधणीना 48 कलाकनी अंदर एसएमएस मळवाना शरू थई जशे। एनएसडी मुख्य मथक नवी दिल्लीथी एसएमएस द्वारा मोकलवामां आवता समाचारोमां प्रादेशिक, राष्ट्रीय, आंतरराष्ट्रीय, वेपार लक्षी अने रमतगमतना समाचारोनो समावेश थाय छे। ગુજરાતમાં મહેસૂલી તલાટી સંવર્ગમાં 1500 જગ્યાઓ ભરવા માટે 2014માં લેવાયેલી પરીક્ષા અંગે ગંભીર ફરિયાદો મળતા ગુજરાત સરકારે મહેસૂલ વિભાગની ભરતી સમિતિ દ્વારા લેવાયેલી પરીક્ષા તથા તેને લગતી તમામ કાર્યવાહી રદ કરી છે। આ અંગે મળેલી ફરિયાદોની ફોજદારી રાહે તપાસ કરી કાર્યવાહી કરાશે। સત્તાવાર યાદીમાં જણાવાયા મુજબ હવે તલાટીની 1500 જગ્યાઓ તથા બીજા વર્ષે ભરાનારી 900 જગ્યાઓ મળી કુલ 2400 જગ્યાઓ માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પરીક્ષા લેવાશે। 1500 જગાની ભરતી માટે લેવાયેલ પરીક્ષા રદ થાય તે યાદીમાં જે ઉમેદવારો ઉપલી વયમર્યાદાની નજીક પહોંચ્યા હશે તેઓને હવે પછી તરત લેવાનારી મહેસૂલી તલાટીની પરીક્ષામાં ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મૂકી ખાસ કેસ તરીકે બેસવા દેવામાં આવશે। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી એવા ડિજિટલ ઇન્ડિયાના પ્રોજેક્ટને ચારે તરફથી સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે। ગુજરાતમાં પણ આ વિચારને જોરદાર પ્રતિસાદ મળી રહ્યો છે। રાજકોટની એક શાળા પણ ડિજિટલ નેટવર્ક પ્રોજેક્ટથી જોડાઈ ગઈ છે। ડિજિટલ ઇન્ડિયા વીકની ઉજવણીના ભાગરૂપે રાજકોટની શાળામાં પણ ડિજિટલ ઇન્ડિયા પ્રોજેક્ટ હેઠળ વિવિધ સુવિધાઓ શરૂ કરાઈ છે, જેમાં શાળાનો પ્રોગ્રેસ રિપોર્ટ, ઓનલાઈન એક્ઝામ જેવી બાબતોનો સમાવેશ થાય છે। આનો લાભ શાળાના વિદ્યાર્થીઓને થશે તેવો આશાવાદ શાળાના આચાર્ય અને બાળકોએ વ્યક્ત કર્યો હતો। डिजिटल इंडिया के अंतर्गत जो भी पार्टिसिपेशन करना था, गवर्नमेंट ऑफ इंडिया जो वेबसाइट है उसमें हमने पार्टिसिपेट किया है, अपने बच्चों को नॉमिनेट किया है और उसमें भी उसको सर्टिफिकेट्स मिले हैं। हमें पूरा गर्व है भारत देश पर, अपने प्रधानमंत्री पर और अपने भारत सरकार पर के जो अभी ये कदम उठा रही है वो एकदम सही दिशा में है। काले में डिजिटल इंडिया ने कंप्यूटर ऑनलाइन एग्जाम आपी होती, इंटरनेट ने लगता क्वेश्चन था जेना माटे हमने टीचर से तैयारी करावी होती। हमें हमारे प्रिंसिपल के द्वारा हमें सर्टिफिकेट दिए गए डिजिटल इंडिया की अभियान में, हमने उसकी एग्जाम दी, उसका मेरे નાર્કોટિક્સ વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું। ફાર્મા કંપનીઓ અને તેને સંલગ્ન ક્ષેત્રને ડ્રગ્સના સચોટ ઉપયોગ અને તેની નિકાસના કાયદાની માહિતી
આ પરિસંવાદમાં આપવામાં આવી હતી. નાર્કોટિક્સના નવા કાયદા અને તેમાં કરવામાં આવેલા નવા સુધારાની પણ આ સેમિનારમાં વિસ્તૃત છણાવટ કરવામાં આવી હતી. નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના પોલીસ અધિક્ષક હરિઓમ ગાંધીએ ફાર્મા ઉદ્યોગને સામાજિક ઉત્કર્ષ માટેના કાર્યમાં જોડાવવાની અપીલ કરી હતી. ડિજિટલ ઇન્ડિયા અભિયાનને સાંકળતા તેમણે કહ્યું હતું કે આગામી સમયમાં એનસીબી પણ પેપરલેસ વર્ક કરતું થશે, જેથી આયાત અને નિકાસ તેમજ કસ્ટમથી જોડાયેલા કાર્યોને વેગ મળશે. एक ऐसा प्लेटफॉर्म अवेलेबल कराना जहाँ की एक संवाद स्थापित हो सके इंडस्ट्री और गवर्नमेंट के बीच में. अदरवाइज़ क्या होता है, हमेशा एक दूरी रहती है, कन्फ्यूजन्स रहते हैं, लॉ के अंदर क्लियरिटी वाला पार्ट नहीं पता चलता. तो ये एक ऐसा प्लेटफॉर्म था टुडे, जबकि हम साल में एक बार मिल के ट्रेड एंड इंडस्ट्री के बीच में अगर कोई कन्फ्यूजन है उसको दूर कर सकें, प्रॉपर लॉ की उनको जानकारी दे सकें, एट द सेम टाइम उनको अपना जो हेल्दी कैंपस प्रोजेक्ट है उसके बारे में भी अवेयर कर सकें और उनको बोल सकें कि कैसे वो यूथ के लिए कंट्रीब्यूट करके अपने कंट्री को पावरफुल बना सकते हैं. દક્ષિણ ગુજરાતમાં ઉમરગામ નજીકના દરિયામાં 10-12 દિવસ પહેલા ટેકનિકલ ખામીને કારણે કાર્ગો જહાજ ડૂબી જવા પામ્યું હતું, જેમાંના 13 ખલાસીઓને કોસ્ટગાર્ડે બચાવી લીધા હતા. આ જહાજ આજે ઊંધું થઈને અચાનક વાપી વાંસા કિનારે તરતું આવી પહોંચતા લોકોમાં ભારે કૌતુક ફેલાયું હતું. ડૂબી ગયેલું મનાતું જહાજ ઊંધી પડેલી સ્થિતિમાં કઈ રીતે તરતું વાપી વાંસા કિનારે પહોંચ્યું તે નિહાળવા લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. માછીમારી કરનારા તથા વહાણવટા સાથે સંકળાયેલા લોકો જાત જાતની અટકળો વ્યક્ત કરતા નજરે પડ્યા હતા. મને લાગે કે જે કેપ્ટન જે હશે તેણે ખરાબ વેધરના કારણે એન્કર નાખ્યું છે અને આ એન્કર ખરાબ વેધરના કારણે ફસાઈ ગયું હશે અને અચાનક આ જહાજ પલટી ગયું હશે. અંદર જોયું તો મને લાગ્યું કે સિમેન્ટ કાર્ગો એટલે જનરલ કાર્ગોમાં સિમેન્ટ ગેવ સુગર કઈ બી આવી શકે. 1994 એટલે શિપનું માહોલ આખું એકદમ બગડાઈ ગયેલું છે. આજ કુછ નહીં, હમ લોગ સબ પબ્લિક ગાંવ કે સબ લોગ દેખને ગયે થે, બાકી એસા કુછ નહીં હૈ, સબ ઠીક હૈ. જન્મજાત કપાયેલ હોઠ કે ખામીવાળા તાળવા સાથે જન્મેલા બાળકોને રાજ્ય સરકાર વિના મૂલ્યે ઓપરેશન કરી આપવાનો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો છે. આદિવાસીની વધુ વસ્તીવાળા નર્મદા જિલ્લામાં રાજપીપળાની સરકારી સિવિલ હોસ્પિટલ દ્વારા સમગ્ર નર્મદા જિલ્લાના આવી ખામીવાળા બાળકોને ક્લેપલિપ્સ અને પ્લેટ મુક્ત કરવાની ઝુંબેશ વેગવાન બનાવાઈ છે. હોસ્પિટલના ENT સર્જન ડોક્ટર દીપક પટેલે જણાવ્યું હતું કે ગરીબ આદિવાસી પરિવારો પોતાના આવી ખામીવાળા બાળકોના ઓપરેશન કે સારવારનો ખર્ચ ઉપાડી શકે નહીં તે સ્વાભાવિક છે. પોતાના બાળકને આવા ઓપરેશન દ્વારા ખામી મુક્ત કરાવી ચૂકેલી માતાઓએ આ અંગે ખુશાલી વ્યક્ત કરી હતી. જિલ્લાનું સ્વપ્ન સેવેલું છે, આ સ્વપ્નને સાકાર કરવા માટે થઈને અત્રેલી સિવિલ હોસ્પિટલ ખાતે રેગ્યુલર વિનામૂલ્યે ક્લેફલી પેલેટના એટલે કે કપાયેલા હોઠ તાળવાના ઓપરેશન કરી આપવામાં આવે છે અને આનો લાભ સમગ્ર જિલ્લાની પ્રજાને મળે છે. અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત VS હોસ્પિટલમાં તબીબોની હડતાલનો ગઈકાલે અંત આવ્યો હતો. તબીબો પર અવારનવાર દર્દીઓના સગાઓ દ્વારા થતા હુમલા સંદર્ભે તબીબોની રજૂઆત સ્વીકારવામાં આવતા તબીબો ગઈકાલથી ફરજ પર હાજર થઈ ગયા હતા. તાજેતરમાં દર્દીના પરિવારજનો દ્વારા હોસ્પિટલના ડોક્ટર પર કરાયેલા હુમલા બાદ રોષે ભરાયેલા તબીબો હડતાલ પર ઉતરી ગયા હતા. VS હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ST મલ્હાને દૂરદર્શનને જણાવ્યું હતું કે તબીબો હોસ્પિટલના કેમ્પસમાં પોલીસ ચોકી રાખવાની તથા સલામતીના યોગ્ય પગલાં લેવાની માંગણી સાથે હડતાલ પર ઉતર્યા હતા. પે હમલા ક્યા ઇતને ઉસકો લાફે મારે પેટ મેં લાતે મારી તીન ડોક્ટર્સ કો ઇનડાયરેક્ટલી એસોલ્ટ હુઆ. दो ब्रदर्स जो नर्सिंग स्टाफ में आते हैं उन पर असॉल्ट हुआ. 3 दिन से वो लोग ज़्यादा सिक्योरिटी की पुलिस स्टेशन की जो पुलिस चौकी की VS हॉस्पिटल में डिमांड कर रहे थे, उनकी दूसरी सब मांगे भी हमने पूरी कर दी है और वो मान गए हैं. हमने उनको रिटर्न एश्योरेंस दे दिया है, इस वजह से उन्होंने स्ट्राइक ख़त्म कर दी है. आ साथ जब बुलेटिन समाप्त करिए, नमस्कार.